नमस्कार विद्यार्थी मित्रों, હું શિખા મળ્યા વિડિયોના માધ્યમથી વિદ્યાર્થીઓને ફરી એકવાર મળીએ છીએ. તાજેતરમાં આપણે જુદા જુદા વિડિયો દ્વારા ધોરણ 11 સમાજશાસ્ત્ર વિષયની અંદર આઠમું એકમ જે છે પર્યાવરણ અને સમાજ એના વિશે ભણી રહ્યા છીએ. અગાઉના ઘણા બધા વિડિયો દ્વારા આપણે જુદા જુદા મુદ્દાઓ છે સમજી ચૂક્યા છીએ. આજના વિડિયોની અંદર આપણે પ્રદૂષણનો અર્થ અને તેની સામાજિક અસરો વિશે સમજવાના છીએ. પ્રદૂષણનો અર્થ અને સામાજિક અસરો કેવી છે, પ્રદૂષણ કોને કહેવાય અને સામાજિક સમાજ ઉપર એની કેવી અસર પડતી હોય છે. પ્રથમ આપણે પ્રદૂષણનો અર્થ સમજી લઈએ. શુદ્ધતાને નષ્ટ કરે તે પ્રદૂષણ. શુદ્ધતા છે જે શુદ્ધતા છે એને નષ્ટ કરે એટલે કે નાશ કરે એને આપણે પ્રદૂષણ કહીએ સમાજશાસ્ત્રની પરિભાષાની અંદર. શુદ્ધ તો શુદ્ધ પાણી, શુદ્ધ હવા, શુદ્ધ જમીન, જે એની અંદર જે શુદ્ધતા છે એને નાશ કરે એને આપણે પ્રદૂષણ કહીએ. વર્તમાન સમયમાં પર્યાવરણ પ્રદૂષણ એક ગંભીર સમસ્યા બની છે. હાલના સમયની અંદર વર્તમાન સમયમાં લોકોની જે જીવન પદ્ધતિઓ છે એના કારણે વાહન વગેરેના ધુમાડા વગેરેના કારણે પ્રદૂષણ એક ગંભીર સમસ્યા બની છે. માનવ સાથે કુદરત પણ થોડા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવે છે. માનવ પ્રદૂષણ ફેલાવે છે એની સાથે સાથે કુદરત દ્વારા પણ પ્રદૂષણો ફેલાય છે. કુદરત દ્વારા કેવી રીતે, તો જ્વાળામુખી, દાવાનળ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભેજવાળી હવા, મેર્ક્યુરી જેવી ધાતુઓથી પ્રદૂષિત થાય છે. હવે જ્વાળામુખી માટે તો એની અંદરથી ઘણો બધો ધુવાડો વગેરે નીકળે. દાવાનળ એટલે જંગલની અંદર જે આગ લાગી ઘણીવાર એના કારણે પણ બે પ્રકારે નુકસાન થાય કે હવાની અંદર કાર્બન ભળે, ધુવાડો ભળે તો ખરું જ, જંગલની અંદર ઘણી બધી વનસ્પતિ અને વૃક્ષો છે એ પણ એની અંદર બળીને ખાક થઈ જતા હોય છે. અતિવૃષ્ટિ, અતિશય વૃષ્ટિ આવે અને તેના કારણે ઘણું બધું જમીનનું ધોવાણ વગેરે થઈ જતું હોય છે. અનાવૃષ્ટિ એટલે વરસાદ પ્રમાણ કરતાં ખૂબ જ ઓછો આવે એના કારણે ઘણી બધી વનસ્પતિઓને પાણી તંગી ઊભી થાય, ખેતીના પાકો ન થાય. ભેજવાળી હવા, હવાની અંદર ભેજનું પ્રમાણ હોય તો એ આપણા સ્વાસ્થ્ય સાથે અસર ડાયરેક્ટલી અસર કરતું હોય છે, ફેફસાના રોગો વગેરે. આ અને મર્ક્યુરી જેવી ધાતુ પ્રદૂષણ. બીજી તરફ માનવીય પ્રવૃત્તિ અને ઔદ્યોગિક વિકાસ પણ પ્રદૂષણ સર્જવામાં અગત્યનો ભાગ ભજવે છે. માણસની પ્રવૃત્તિઓ એટલે એવી પ્રવૃત્તિઓ આપણે અગાઉ ચર્ચા કદાચ થોડી ઘણી કરી હશે કે જ્યાંથી આપણે કચરો ફેંકીએ, પર્યટન સ્થળો પર કચરા જ્યાં ત્યાં નાસ્તા કરીને વગેરે કચરા ફેંકીએ, અને જીવન પદ્ધતિ એવી યુઝ એન્ડ થ્રો જેવી વસ્તુઓ ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકની ચાના કપ હોય, પ્લાસ્ટિકના હોય, કાગળ ના હોય, નાસ્તાની ડીશો વગેરે આપણે ઉપયોગ કરીને જ્યાં ત્યાં ફેંકી દેતા હોય, એ ઉપરાંત ઉદ્યોગોનો વિકાસ થાય એટલે ઉદ્યોગના કારણે જે ફેક્ટરીઓના ધુમાડા વગેરે તો ખરું જ, પણ વાહનોનું ઉત્પાદન, વાહનોનો વધારે પડતો ઉપયોગ, એના ધુમાડા એ પણ અસર કરતા હોય છે. આ બધા પ્રદૂષણને હાનિ પહોંચાડવા માટે અગત્યનો ભાગ ભજવતા હોય છે. સજીવ સૃષ્ટિના અસ્તિત્વ માટે અને સંચાર માટે જ્યારે પર્યાવરણ અયોગ્ય બને ત્યારે પ્રદૂષણની બાબત ચિંતાજનક બને. સજીવ સૃષ્ટિ છે એનું અસ્તિત્વ ટકાવી કેમ રાખવું એવો પ્રશ્ન ઊભો થાય, કારણ કે માણસ, પશુ, પક્ષી બધાની શરીર ઉપર એની અસર થાય, એની શારીરિક અસર થાય એટલે કે નવા નવા રોગો થાય આથી, જેના કારણે આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે એક ચિંતાનો વિષય બને. વિશાળ નગરો, કારખાના, શહેર, શસ્ત્રો તેમજ
આકાશના અન્ય ગ્રહોની શોધખોળ જેવી માનવી પ્રવૃત્તિઓને લીધે હવા પાણી અને ભૂમિ જેવી જેવા પર્યાવરણ ઘટકો અસંતુલિત બને જેનાથી સજીવોનું અસ્તિત્વ જોખમાય. હવે જો વિશાળ નગરો જંગલો કપાતા જાય જેના કારણે વિસ્તાર વધે એટલે કારખાને તો કારખાનામાં ધોવાળો ઉપરાંત કેમિકલવાળું પાણી છે એ જળમાં ભળે. સહારક શસ્ત્રો એટલે યુદ્ધમાં વપરાતા જે શસ્ત્રો હોય છે તે બોમ્બ વગેરે, તેમજ આકાશની અંદર જે ગ્રહો જુદા જુદા ગ્રહોની શોધખોળ માટે સેટેલાઇટ બધા રોકેટ વગેરે મોકલવામાં આવે છે એના કારણે પણ એની અંદર એના બળતણના કારણે પણ ઘણું બધું પ્રદૂષણ છે ફેલાતું હોય છે. આ બધા કારણે હવા પાણી ભૂમિ એટલે કે હવા પાણી જીવન દૈનિક પ્રદૂષિત થતું હોય છે. આ બધા કેવા થયા તો માનવ સર્જિત, માનવ દ્વારા પ્રદૂષણ જે છે એ થયું. માનવીની પ્રદૂષણ વિરોધી પ્રવૃત્તિમાં આ સમાવી શકાય. દાવાનો જ્વાળામુખી, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભેજવાળી હવા, મજબૂરી એ છે એ કુદરત દ્વારા સર્જિત થાય. બે પ્રકારના પ્રશ્ન પૂછાય તેને આપણે જોવું પડવાનું રહે. જ્યારે વિશાળ નગરોનું કદ વધતું જાય, કારખાના, ફેક્ટરીઓ, સહારક એટલે કે આ બધા શસ્ત્રો જે બોમ્બ જેવા, એટમ બોમ્બ, બોમ્બ અને ઘણા બધા પ્રકારના યુદ્ધની અંદર શસ્ત્રો વપરાતા હોય એના એ છે એ માનવ સર્જનમાં આવશે. આનાથી શું થાય તો પર્યાવરણનું આખું સંતુલન છે એ બગડે અને માનવ જે છે સજીવ સૃષ્ટિ છે એને અસ્તિત્વનો પ્રશ્ન ઊભો થાય. કુદરત દ્વારા જે માનવીની પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિને પ્રમાણે સજીવના જીવન માટે જરૂરી ઘટકો દૂષિત થવાની ક્રિયાને પ્રદૂષણ કહે છે. કુદરત દ્વારા કે માનવની પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિ, આપણે પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિ જ કહેવાય ને, પર્યાવરણ જ્યારે નાશ થતું હોય એવી પ્રવૃત્તિ કહીએ હોય તેને આપણે પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિ કહીએ. તો એની વ્યાખ્યાબદ્ધ કરવું હોય તો આવું આવી રીતે કરી શકાય કે કુદરત દ્વારા કે માનવીની પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિને પરિણામે સજીવના જીવન માટે જરૂરી ઘટકોની દૂષિત થવાની જે ક્રિયા છે એને પ્રદૂષણ કહે છે. બીજી રીતે કહીએ તો પ્રાકૃતિક અથવા માનવ સર્જિત પર્યાવરણના અઈચ્છનીય પદાર્થોનો પ્રવેશ અથવા તો વિકૃતિ ઉત્પન્ન થાય તેવી અસર થાય તેને પ્રદૂષણ કહેવાય. આપણે તાજેતરમાં તે ઘણીવાર એવી ચર્ચા કરતા હોઈએ છીએ કે મૂર્તિઓ વગેરે છે જે આપણે ગણેશ ઉત્સવને વગેરે હોય તો માટીની મૂર્તિઓનો ઉપયોગ કરવો, માટીની મૂર્તિઓ બનાવી અને જેના કારણે જળ પ્રદૂષણ બીજા રસાયણોની બનેલી હોય બીજા કોઈ પદાર્થોની તો એ જલ્દી ઓગળતી ન હોય. આ માટી કુદરતી વસ્તુ છે, કુદરતમાં જલ્દી ભળી જતી હોય છે એટલે આવા જે પદાર્થો છે એનો વધારે ઉપયોગ થાય જે કુદરતમાં ભળી જાય એવા તો વધારે સારું અને જો ન થાય તો એ પર્યાવરણને દૂષિત કરતા હોય છે. આવા તો ઘણા બધા પ્રકારના પદાર્થો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. પર્યાવરણ પ્રદૂષણમાં વિવિધ કારણો આપણે બે વિભાગમાં વહેંચી શકીએ છીએ. પર્યાવરણ દૂષિત થવાના કારણો છે એને આપણે બે વિભાગમાં વહેંચી શકીએ, એક પ્રાકૃતિક કારણ અને બીજું માનવ રચિત કારણ. આવા બે વિભાગ પાડી શકાય. નાના પ્રશ્નોમાં પૂછે તો આપણે લખી શકીએ કે બે વિભાગમાં વહેંચી શકાય અને કયા તો પ્રાકૃતિક કારણ અને માનવ સર્જિત કારણ, માનવ રચિત કારણ. હવે પ્રદૂષણની સામાજિક અસર છે એના વિશે આપણે થોડું જોઈએ. પ્રદૂષણની સમાજ પર અસર થાય છે. હવા, જળ, જમીન, ઘોંઘાટમાં પ્રદૂષણની સમાજ ઉપર અસર થતી હોય છે. હવે એ છે એને આપણે મુદ્દા હોય ભણીએ તો પહેલું છે હવા પ્રદૂષણ અને એની માનવ ઉપર કેવી અસર થતી હોય છે. હવે એની અંદર મુદ્દા છે ટોટલ 5. હવે જો
પ્રદૂષણની માંગ સામાજિક અસર આપણે રજૂ કરવાની હોય તો બધા મુદ્દા પાંચે પાંચ મુદ્દા આપણે લખવા પડે. હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ, ઘોંઘાટ અવાજ ધ્વનિ પ્રદૂષણ અને કિરણોત્સર્ગ પ્રદૂષણ અને અન્ય પ્રકારની અસર એવા છ મુદ્દા મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આપણે મુદ્દા વાઇઝ ક્રમશઃ વિડીયોની અંદર એક આમાં સમય થયા આમાં બાકીના બીજા વિડીયોની અંદર સમજવાનો પ્રયત્ન કરીએ. તેનું પહેલું છે હવા પ્રદૂષણ. સમાજ જીવનને ટકાવવા માટે હવામાં રહેલા તત્વોની સમતુલા જળવાઈ રહે તે જરૂરી છે. એર પોલ્યુશન જેને કહેવાય, તો હવાની અંદર જે તત્વો છે જે જીવનને ટકાવવાનું જે સંતુલન છે એ જીવનને ટકાવી શકે છે, તે એવી એટલા માટે એનું સંતુલન જળવાય એ જરૂરી છે. હવાની અંદર જે તત્વો કે ભાઈ ઓક્સિજન, ડાયોક્સાઇડ, મોનોક્સાઇડ જે એનું પ્રમાણ બંધારણ છે એ જળવાય એ જરૂરી છે. વૃક્ષોના છેદનને લીધે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધતા પૃથ્વી પર તાપમાન વધી જાય છે. કેવી અસર થાય? તો વૃક્ષોનું પ્રમાણ વધે કાપન એટલે કે પૃથ્વી ઉપર વૃક્ષો ઓછા થાય અને કાપવાનું પ્રમાણ વધે તો શું થાય? તો જે શુદ્ધ કરવાનું કામ છે વૃક્ષોનું, જે ઓક્સિજન લે છે અને ઓક્સિજન આપે છે અને કાર્બન ડાયોક્સાઇડ લે છે એ પ્રક્રિયા અસંતુલિત થાય એટલે વૃક્ષ ઘટે એટલે ઓક્સિજનનું પ્રમાણ ઘટે અને ધીમે ધીમે હવા અશુદ્ધ થાય. ઉપરાંત વૃક્ષ ઘટે કપાય વધારે એટલે તાપમાનનું વૃક્ષોના કારણે ઘણી ઠંડક રહેતી હોય એટલે તાપમાનમાં પણ વધારો થાય અને અસહ્ય ગરમી માનવી તેમજ જીવસૃષ્ટિને નુકસાન કરે છે. ક્યારેક મોતના મુખમાં પણ ધકેલે છે. વાહનો, ઉદ્યોગો, વિમાનની વાયુ શેરો, વાહનોનો ધુવાડો, ઉદ્યોગોનો ધુવાડો અને વિમાનની જે શેરો એટલે કે એમાંથી જે ધુવાડાની મોટી શેરો નીકળતી હોય ઘરમાં આકાશમાં આપણને વિમાન જતું હોય પાછળ મોટા પટ્ટા પડતા હોય એવું દેખાતો હોય એ જે છે એ બધી વાયુને દૂષિત કરતી હોય છે. આ બધા દ્વારા જે ધુમાડા નીકળે એની અંદર ઝેરી પદાર્થો વગેરે હોય છે એ હવામાં ભળતા શ્વાસોશ્વાસની ક્રિયામાં અડચણ ઊભી થતાં આરોગ્યને નુકસાન થતું હોય છે. લાંબા સમયની ધૂમ્રપાનની ટેવ, બીડી, સિગરેટ વગેરે જે ધૂમ્રપાનની ટેવ છે એ ટેવની વાત છે. તેમજ વાયુ પ્રદૂષકો સાથેના દીર્ઘકાલીન સંપર્ક અને પ્રાકૃતિક પ્રતિરોધક વ્યવસ્થા પર દબાણ કરે છે. બાળકો, ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધોના શ્વસનતંત્રના જ નહીં પણ દમ, હૃદયરોગનો ભોગ પણ બને છે. ખાસ કરી બાળકો, ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધો એને શ્વસનતંત્રના રોગો જ નહીં પણ ઘણીવાર દમ અને હૃદયરોગનો પણ હુમલો થતો હોય છે. તો આ બધા પાછળ આ વ્યસનો જે છે ધૂમ્રપાનની ટેવ એ પણ જવાબદાર છે. ધૂમ્રપાનની ટેવવાળા તેમજ તેના સંપર્કવાળી વ્યક્તિઓને લોહીમાં હિમોગ્લોબિન સાથે કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધી જાય છે તો ઓક્સિજનનું વહન થઈ શકતું નથી જેથી શ્વસનતંત્રના ગંભીર રોગ ઉપરાંત અનેક શારીરિક બીમારીઓ થાય છે. જે ધૂમ્રપાન કરતા હોય એની જે ટેવ હોય એ અથવા એના સંપર્કમાં રહેતા હોય, વાળો સિગરેટ કોઈ પીતું હોય આપણે એની બાજુમાં કાયમ બેસ કરે તો આપણા નાકમાં એ ધુવાડો જતો હોય તો એના કારણે હું શરીરમાં પ્રક્રિયા થાય તો લોહીમાં હિમોગ્લોબિન સાથે મોનોક્સાઇડનું પ્રમાણ વધી જાય જે ઓક્સિજનનું લોહીની અંદર સરળતાથી વહન થવા દે નહીં એવી પરિસ્થિતિ ઊભી થાય. એટલે આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે શ્વસનતંત્રના કેટલાક રોગો થાય અને અનેક શારીરિક બીમારીઓ પણ થાય જેની અસર વ્યક્તિગત તેમજ કૌટુંબિક જીવન પર થાય. કોઈ પણ વ્યક્તિ બીમાર પડે જે કમાતા હોય એટલે એ બીમાર પડે ડાયરેક્ટ એના કુટુંબ ઉપર એની અસર થાય એમ વ્યક્તિગત અને કુટુંબ બંનેને હાનિ કરતા થાય. વાયુ પ્રદૂષણથી સમાજના ઐતિહાસિક ઇમારતો, સ્મારકો તેમજ પ્રાકૃતિક સૌંદર્યના મૂળ સ્વરૂપ પર પણ અસર થાય. જે ઐતિહાસિક ઇમારતો હોય મોટી મોટી તાજમહેલ જેવી, ટ
આવી ઇમારતો છે ઘણી બધી હોય એને ઉપર વાયુના પ્રદૂષણની અસર થાય અને એના રંગમાં બદલાવ આવે આછો એવો એવું પણ બને એટલે એનું જે મૂળ સ્વરૂપ છે એ સ્વરૂપની ઉપર એની અસર થાય પૃથ્વીના ઓઝોન પડને નુકસાન થતાં ચામડી પરથી મૃત્યુ આવો ચામડીનું કેન્સર જેવી સમજ્યાઓ સમસ્યાઓ થઈ સર્જાય પૃથ્વી ઉપર જે કિરણો આવે એ ઓઝોન પસાર કરીને આવતા હોય એટલે આ ઓઝોન પડ નબળું પડે એટલે મૃત્યુ ચામડીનું કેન્સર જેવી બીમારીઓ થતી હોય છે અને ચામડી પડે વધારે પડતો તાપ પડે એટલે રોગ પ્રતિકારક શક્તિ નબળી પડતા શરીરમાં અનેક રોગો ફેલાય રોગ પ્રતિકારક શક્તિ શરીરની અંદર ઘટે એટલે બહારથી રોગોના હુમલા છે એને આને જે લડવાની શક્તિ ઓછી થઈ જાય એના કારણે ઘણા બધા અનેક પ્રકારના રોગ થવાની સંભાવના વધી જાય હવામાં ઉડતા રસકણો સલ્ફર ડાયોક્સાઇડ અને કાર્બન તેજાબી વરસાદ એટલે કે એસિડ વરસાદ સમગ્ર સૃષ્ટિ માટે વિધાયક બને જે આ તત્વો છે હવાના રસકણો સલ્ફર ડાયોક્સાઇડ કાર્બન મોનોક્સાઇડ નાઇટ્રોજન આ હવામાં વધારે પડતું પડતા એવી પરિસ્થિતિ ઊભી થાય કે વરસાદની અંદર એસિડનું પ્રમાણ વધે અને તેજાબી વરસાદ એટલે કે એસિડ વરસાદ થાય એવું બને અને એ વૈશ્વિક વર્ષા થાય એટલે સમગ્ર સૃષ્ટિ ઉપર નાની મોટી અસર નિપજાય તો વિદ્યાર્થી મિત્રો આપણે આ ટોપિકની અંદર પ્રદૂષણનો અર્થ અને એની સામાજિક અસરમાં હવા પ્રદૂષણ શીખ્યા આગળના જે છે મુદ્દાઓ એ આપણે આગલા વિડીયોની અંદર શીખીશું.